नमस्कार, आप जो राजो जी 24 कलाक छो अपनी साथे जूही। हवामान विभाग ने आगाही अनुसार गुजरात में आज मावठानी आगाही छे। आज जूनागढ़, अमरेली, डांग और तापी जिला में छूटो छवायो वरसाद पड़ी शके छे, तो सौराष्ट्र ने दक्षिण गुजरात में मळीने कुल चार जिला में मावठू थई शके छे। शनिवार गुजरात पांच जिला में कमोसमी वरसाद पड़ो छे, तो कमोसमी वरसाद थी जूनागढ़ में केरीना पाक ने नुकसान थयुं छे। उपरांत अमदावाद में तापमान 45 डिग्री सुधी रही शके छे, जेने पगले हवामान विभागे येलो अलर्ट की चेतवनी आपी छे। ने बात हवे कोरोना काल में जुगारनी। कोरोना काल में पर जुगाड़े दारू ए पर सीनियर सिटीजनों की पार्टी। जी हां, अमदावाद ना सैटेलाइट विस्तार में आवेली शिवरंजनी सोसायटी में पुलिस ए बातमी ना आधारे रेड पाड़ी, तो बंगला नंबर 23 में पांच महिला जुगाड़ रमती हती अने बे पुरुषों दारू पीधेला हता। सैटेलाइट पुलिस ए आ साथे सीनियर सिटीजन ने दबोचे लीधा। पुलिस ए 17,000 रोकड़ा, कॉइन अने पत्ता कब्जे कर्या छे। जे बंगला माथी बे पुरुषों दारू पीधेली हालत में झड़पाया छे, तेमांथी एक छे परीन महेन्द्र शाह, जे मशीनरी नी फेक्टरी धरावे छे। बीजो दारूडियो झड़पायो छे, तेनुं नाम छे अमन वालाणी। आ सिवाय जे पांच महिलाओ जुगार रमती झड़पाई छे, तेनुं नाम छे नीलाबहेन कोठारी, गुलजार वालाणी, हेतल शाह, गायत्री शाह ने ज्योत्सना पटेल। आ पांचे महिलाओ जुगार रमती हती, ज्यारे के तेमनी हाजरी में बे पुरुषो दारू पी टल्ली थई गया हता। पोलीस आ रंगीला सीनियर सिटीजन्स ने दबोची लीधा ने वधु तपास हाथ धरी छे। बातमी एवी एवी थी कि शिवरंजनी सोसायटी में बंगला नंबर 23 में जुगार रमाई रह्यो छे अने ड्रिंक पण थई रह्यो छे। तो बातमी ने आधार बंगला में रेड करता टेरेस पर पांच महिला जो जुगार रमता पकड़ाई छे अने बे पुरुष छे जो ड्रिंक करेला मळी आवे छे। तो एमना ड्रिंक करेला छे एमनो प्रोहिबिशन मुजबनो केस दाखल थई रह्यो छे अने जुगार धारा मुजब आ लोको घरे कई फ्रेंड्स ने डिनर माटे बोलायेला अने साथे रमता हता अने कब्जा में मुद्दामाल में जे कोइन टोकन थी रमी रहा था ए कब्जे लीधेल छे। बे पत्तानी केट जे जुगार रमवा माटे होय छे ए लीधेली, 17,000 रूपया रोकड़ा। यात्राधाम बहुचराजी में सरपंच देवांग पंड्याए पोताना खर्चे 24 कलाक एम्बुलेंस सेवा विनामूल्ये शुरू करी। सरपंचनी आ पहल जोई सेवा में सामेल थया अने अन्य एक बीजी एम्बुलेंस पंचायत ने भेट आपवामां आवी छे। बहुचराजी में अत्यार सुधी एक पण एम्बुलेंस नहोती, हवे बे एम्बुलेंस मळता दर्दियों ने लाभ थशे। लोकोने पहला पोताना खानगी वाहन में बेसाड़ीने हॉस्पिटल लई जवुं पड़तुं हतुं, तेनो खर्च पण वधतो हतो। हवे एम्बुलेंस मळवाथी बहुचराजीना लोको तेनो लाभ लई रह्या छे। कोरोना महामारी में आ सेवा खूब मददरूप थई रही छे, लोको तेनो मोटा प्रमाण में लाभ पण लई रह्या छे अने आ सेवाने बिरदावी पण रह्या छे। जी, बेचबेचा ग्राम पंचायत तरफ से अत्यारे हाल फ्री एम्बुलेंस सेवा चालू करेली है, जेमा दर्दी ने घरे थी हॉस्पिटल जवू है तो आ एक हॉस्पिटल से बीजी हॉस्पिटल ट्रांसफर थवू है तो ग्राम पंचायत द्वारा फ्री ऑफ में एमने लोग ने सेवा आपवामां आवे छे। तो आवी एक प्रकार की सेवा बहुचाई ग्राम पंचायते करेली है अने एना प्रेरणा थी बहुचाई बे युवाओए पोतानी एक इको गाड़ी एम्बुलेंस बनावा माटे पण बहुचाई ग्राम पंचायत ने अत्यारे आपी छे के तमे ज्यां सुधी सेवानी जरूर पड़े त्यां सुधी अमारी आ गाड़ी राखी शको। नर्मदा जिला में कोविड की महामारी कारण ऑक्सीजन की जरूर हो दर्दियों ने राजपीपा की वडोदरा अथवा सूरत के भरूच रेफर करवा पड़ता था, कारण कि जिला की एकमात्र कोविड हॉस्पिटल में मात्र 80 बेड में ज ऑक्सीजन की सगवड़ थी, जेना कारण वधु दर्दियों ने ऑक्सीजन की सुविधा नहोती आपी शकाती। परंतु तंत्र सहयोग थी हवे वधु 200 बेड ने ऑक्सीजन पुरवठो मळे ते प्रमाणेनी सुविधा करवामां आवी छे। राजपीपळानी कोविड हॉस्पिटल खाते हाल आ बेड वधारवाना काम साथे आ बेड ने ऑक्सीजन पाइपलाइन थी जोड़वानुं काम चाली रह्युं छे। आगामी 2-3 दिवस में राजपीपळा में कोविड हॉस्पिटल में वधु 200 बेड ऑक्सीजन साथे शुरू करवामां आवशे, जेथी हवे ऑक्सीजन की जरूरियात वाला दर्दियों ने बहार नहीं मोकलवामां आवे अने अहींया ज सारवार आपवामां आवशे। नर्मदा जिल्लानी एकमात्र कोविड हॉस्पिटल राजपीपला खाते आवेली छे अने हवे कोरोनानुं संक्रमण खाळवा माटे तंत्र
खूब ज आग आयो छे। जो बात करिए राजपीपला कोविड हॉस्पिटल नी तो अहीं जे 80 बेड ऑक्सिजन साथेना हता तेमां हवे वधारवानी कामगीरी थई रही छे अने लगभग 200 थी वधु बेड ने ऑक्सिजन पुरवठो मळी रहे ते प्रमाणेना बेड नवा लगावामां आवी रह्या छे अने तेनी साथे ऑक्सिजन नी जे पाइपलाइन छे ऑक्सिजन नी पाइपलाइन नुं जे कामकाज छे ते पण चाली रह्युं छे अने 2-3 दिवसमां आ तमाम जे जे आ बेड छे तमाम बेडने ऑक्सिजन पाइपलाइन साथे एटले के ऑक्सिजन पुरवठो मळी शके ते प्रमाणे कामगीरी हाल पूरजोशमां चाली रही छे। एटले कही शकाय के हवे ऑक्सिजन वगर जे दर्दीओने अहीं तड़फड़वुं पड़तुं हतुं ते हवे नहीं तड़फड़वुं पड़े अने राजपीपला कोविड हॉस्पिटलमां ऑक्सिजननी पूरेपूरी व्यवस्था कराई रही छे। जयेश दोशी, जी मीडिया, नर्मदा। समग्र राज्यमां कोरोना वायरसनो कहर वधी रह्यो छे त्यारे हॉस्पिટલો દર્દીઓથી ફૂલ થઈ ગઈ। દર્દીઓના પરિવારજનો ઓક્સિજન માટે વલખા મારી રહ્યા છે ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરની કોરોના હોસ્પિટલ ખાતે 500 લીટરની કેપેસિટી ધરાવતા આધુનિક ઓક્સિજન પ્લાન્ટ બનાવવાની કામગીરી શરૂ કરાઈ। આ આધુનિક પ્લાન્ટ થોડાક દિવસમાં કાર્યરત પણ થઈ જશે। આ પ્લાન્ટ બનાવવાની સાથે ઓક્સિજન માટે દર્દીઓને હેરાન પરેશાન નહીં થવું પડે। સરકારશ્રીએ જે આયોજન કર્યું છે પીએસએ ઓક્સિજન પ્લાન્ટ ધ પ્રેશર સ્વિંગ એડસોર્બન્ટ ઓક્સિજન પ્લાન્ટ, આ જે પ્લાન્ટ છે સરકારશ્રી દ્વારા પ્લાન્ટ આપણને પૂરો પાડવામાં આવશે। એનું જે સ્ટ્રક્ચર છે, એનું જે રેમ છે, ફાઉન્ડેશન છે, એની જે કામગીરી છે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે। આ પ્લાન્ટ થયા પછી આપણને મેં સરકારશ્રી જેમ સૂચના આપેલ છે ધોરાજી ખાતે 500 લીટર પર અવર ઓક્સિજન પ્લાન્ટ નાખવામાં આવશે। પાટણ જિલ્લામાં દિવસે ને દિવસે કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે ત્યારે સરકારી અને ખાનગી હોસ્પિટલમાં બેડની ઓક્સિજનની ભારે અછત સર્જાય। શંખેશ્વર તાલુકાની સેવાભાવી સંસ્થા અને ડોક્ટરે સાથે મળી પ્રાથમિક તબક્કે દર્દીને ઓક્સિજન મળી રહે તે માટે ઓક્સિજન મશીન વસાવવામાં આવ્યું, જેમાં કોરોનાના દર્દીને ઓક્સિજનની જરૂરિયાત ઊભી થાય તો ઇમરજન્સી 108 પહોંચે ત્યાં સુધી સેવાભાવી સંસ્થા અને ડોક્ટર દ્વારા ઓક્સિજન મશીન દ્વારા દર્દીને ઓક્સિજન આપવામાં આવે છે જેથી દર્દીને જીવ ગુમાવવાનો વારો ના આવે। તો મેં અને મારા બધા મિત્રોને સાથે બેસાડીને ચર્ચા કરી અને આટલામાં ગુજરાતમાં તો ત્યાં અમને મળ્યા નહીં મશીનો, ઘણી અમે તપાસ કરી, પછી અમે બોમ્બે તપાસ કરાવી તો બોમ્બેથી અમને 2 મશીનો મળ્યા અને 2 મશીનો અહીંયા લાવી અને અહીંયા અમે ઓક્સિજન આપવાનું દર્દીઓને ચાલુ કરેલ છે બરાબર, અને 108 ગાડી આવે ત્યાં સુધી દર્દીઓ હેમખેમ આરામ મળી જાય છે અને ઓક્સિજન પૂરતો મળી જાય છે। કોરોનાના કહેરથી બચવા માટે પોરબંદરમાં હવન કરવામાં આવી રહ્યો છે। કોરોના રૂપી રાક્ષસનો નાશ થાય તેવા હેતુથી હિંગળાજ માતાના મંદિરે નવદુર્ગાના 11 દિવસીય હવનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રોજની 1,00,000 આહુતિ આપવામાં આવે છે। 11 દિવસ દરમિયાન કુલ 11,00,000 આહુતિ આપી કોરોનાથી વિશ્વ મુક્ત થાય તેવી પ્રાર્થના કરવામાં આવી રહી છે। જે તેટલો જ છે કે હવે આપણે ભગવાન ભરોસે જ છે, આ કોરોના મહામારી દૂર કરવા આપણે ભગવાન માતાજી હિંગળાજ માતાની આસ્થા માટે 11 દિવસને 11,00,000 આહુતિ આપી આ હવન કરવા માંગીએ છીએ કે માતાજી કૃપા વર્ષાવે બધા પર અને આ મહામારીથી સમગ્ર વિશ્વને બચાવ કરે એના માટે આ હવન કરવામાં આવેલ છે। ગીર સોમનાથમાં કોરોના કહેરથી સ્મશાનો સતત ધમધમી રહ્યા છે। અંતિમ સંસ્કાર માટે ગીર સોમનાથના યુવાનોએ અનોખી સેવા શરૂ કરી। ત્રિવેણી સંગમ સ્મશાન પર 54 ગામના લોકો અંતિમ સંસ્કાર માટે અહીં આવતા હોય છે, પરંતુ અહીંયા ગેસ આધારિત સ્મશાનમાં ખામી સર્જાતા બંધ છે જેથી લાકડાઓથી અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, પરંતુ સતત આવતા મૃતદેહથી હવે લાકડાની અછત સર્જાઈ જેથી સેવાભાવી યુવાનો આસપાસના ગામડાઓમાંથી લાકડા એકઠા કરે છે જેથી ત્રિવેણી સંગમ પર દરરોજે 25-30 જેટલા મૃતદેહના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે। અંતિમ સંસ્કાર માટે પરિવારજનોને હાલાકી ન પડે તેના માટે પોતાની ચિંતા કર્યા વગર સેવાભાવી યુવાનો લાકડા એકઠા કરી માનવ સેવા કરે છે। હું અહીંયા માનવતાની સેવા કરું છું અને ચીમની અહીંયા બંધ હોવાથી નગરપાલિકાની ઓછામાં ઓછા 22 દિવસથી બંધ છે માટે અહીંયા લાકડામાં આવે છે, તો અમે અમારી ટીમ દ્વારા 5-7-8-10 જણ છે જે એ અમે અહીંયા સેવારત કરીએ છીએ અને સવારથી સાંજ સુધી રાત્રે પણ ગમે ત્યારે કોઈ પણ એની ટાઈમ ફોન કરે તો અમે લોકો અહીંયા બારવા માટે આવી જઈએ છીએ। બારવાની સાથે સાથે અમારું ઘર બહાર છોકરા બધા મૂકી અને અમે આવીએ છીએ। ડૉક્ટરો ત્યાં લાશ અડવાની ના પડે છે, અમે લોકો અહીંયા હાથે ઉપાડી ઉપર મૂકી અને એને ગોઠવી અને કમ્પ્લીટ કરી બધું વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પછી અમે જઈએ છીએ।
હમણાં ઓછામાં ઓછા 4 કે 5 દિવસ થયા સતત, એટલે કે આશરે 30 થી 35 મેં તો રોજ માટે આવે છે. એમાં સરકારી હોસ્પિટલમાંથી ઓછી આવે છે, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલમાંથી અતિશય વધારે આવે છે, અને સાથે સૌથી વધારે કોવિડની જ હોય છે. છેલ્લા 35 દિવસથી કોરોનાની આ લહેર ચાલી રહી છે. ત્યારે પ્રભાસપાટણ સ્મશાન ખાતે રોજની લગભગ 30 થી 35 ડેડ બોડીઝ આવી રહી છે. એવા સમયમાં નગરપાલિકા સંચાલિત ભઠ્ઠી બંધ હોય, અહીંયા ખાટલા પણ ઓછા હતા, સેવાભાવી સંસ્થાઓ દ્વારા ખાટલાની અને લાકડાની તાત્કાલિક ધોરણે પહેલ કરી અને લાકડા તો પૂરા કરવામાં આવ્યા છે. ત્યારે જેસલભાઈ, નરેશભાઈ, ગણેશભાઈ, મનોજભાઈ એમની ટીમ દ્વારા અને એમના મિત્રો દ્વારા છેલ્લા લગભગ 25-30 દિવસથી કન્ટિન્યુઅસ સ્મશાન ખાતે અગ્નિ સંસ્કાર કરવા માટે સવારથી સાંજ સુધી અને ઘણી વખત તો આખી રાત પણ એ લોકો અહીંયા અગ્નિ સંસ્કાર કરે છે. એમની સેવાને બિરદાવવી જોઈએ અને આ નગરપાલિકા સંચાલિત ભઠ્ઠી વહેલામાં વહેલી તકે સ્ટાર્ટ થાય અને કોરોનાવાળી બોડી એની અંદર અગ્નિ સંસ્કાર કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય એવું છે. ત્રિવેણી સંગમ ખાતે પરિસ્થિતિ જોઈને જ અમારા અત્યારે કંઈ બોલી શકાતું નથી. એવી પરિસ્થિતિ છે, 5-5, 6-6 લાચ એક એક કલાકની અંદર સળગે છે. અને ધન્યવાદને પાત્ર તો એ છે કે જે અહીં સામાજિક સેવાવાળા માણસો છે ને તેને ધન્યવાદ દેવો છે. એવી મોટી પરપ્રાંતિ લોકો અરસપરસ અમારું ગામ અહીંથી 40-50 કિલોમીટર દૂર છે, પણ અમારે કોરોનાની મહામારી હિસાબે અમારું મૃતદેહને અંતિમ સંસ્કાર અહીં જ કરવું પડ્યું. ત્યારે અત્યારે આ લોકો જે સામાજિક લોકો સેવા આપે છે એને ધન્યવાદ છે. બે હાથ જોડીને પ્રાર્થના કરું કે જેના સજનસિંહ ગુમાવ્યા છે ને એને બહુ દુઃખ સાથે લાગણી છે. તો આ સાથે રોકાઈશું હાલ એક બ્રેક માટે.
મહામારીમાં તમામ હોસ્પિટલ હાઉસફુલ જોવા મળી રહી છે ત્યારે નવસારી નવાંસદામાં દર્દીઓની અનોખી સારવાર શરૂ કરવામાં આવી। સુખાબારી ગામે તાવ શરદી સહિતની સામાન્ય બીમારી માટે આંબાના ખેતરમાં દર્દીઓને સારવાર આપવામાં આવી। નજીવો ચાર્જ લઈને ડોક્ટર મહેન્દ્ર દેશમુખ આદિવાસીઓને કુદરતના ખોળે સારવાર આપે છે। અંતરિયાળ વિસ્તારમાં લોકો બીમાર પડે તો હોસ્પિટલ સુધી લઈ જવા મુશ્કેલ હોય છે, જેથી સુખાબારી ગામે આંબાના ખેતરમાં તબીબ સારવાર આપી રહ્યા છે દર્દીઓને। આદિવાસીઓ માટે અનોખી હોસ્પિટલ હાલ આશીર્વાદ રૂપ સાબિત થઈ રહી છે। સમગ્ર નવસારી જિલ્લાની અંદર વાંસદા તાલુકાની અંદર માંદગીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે મોટી મોટી હોસ્પિટલોની અંદર કે સરકારી દવાખાની અંદર કોઈ પણ જગ્યાએ બેડ ન મળતા હોય, ગેટમાં જાય એટલે ત્યાંના કર્મચારીઓ ના પાડી દેતા હોય કે અહીંયા તો બેડ નથી, જગ્યા નથી, એટલે ગરીબ માણસોને મોટી હોસ્પિટલમાં લઈ જવા માટે તકલીફ પડતી હોય। આવા સંજોગોની અંદર અમારા ગામના છે ડૉક્ટર છે, એમની આવડત અનુસાર આજે હજારો લોકોને ટ્રીટમેન્ટ કરીને સાજા કર્યા છે। મારા મતે જે ઘરમાં તતળીને ટવળીને મરે છે એના કરતાં અહીંયા જે ટ્રીટમેન્ટ મળે છે એ ટ્રીટમેન્ટથી સાજા થાય। આજે તાવ દુખાવો છે લોકોને, આજે કોઈ જગ્યાએ ઇન્જેક્શન કે બાટલા નથી આપતો, હવે હું એ લોકોને બધી ટ્રીટમેન્ટ આપું છું, બાટલા બી આપું છું અને ઇન્જેક્શન બી આપું છું, રોજ 200-250 જેટલા થાય, અત્યારે 4 દિવસથી ઓછા થયા છે, 200-200 રેન્જમાં એ વસ્તુ ચાલતી છે અત્યારે। સારવાર તો એ છે, હવે ટીકડી ગોળી ઇન્જેક્શન આપું હું, લોકોને શું છે કે તાવ છે અમારે છે, તો તાવ માટે કંઈ જે કંઈ થયેલું હશે તેની હું ટ્રીટમેન્ટ કરી શકું છું, કે મને દુખાવો છે કે તાવ છે વસ્તુ, તો ચાલો ને આપણે આ વસ્તુ તમને કરીને આપું મેં। સમગ્ર રાજ્યમાં કોરોનાનો હાહાકાર મચ્યો છે ત્યારે નવસારી જિલ્લામાં પણ રોજે રોજ અસંખ્ય કેસો નોંધાઈ રહ્યા છે, ત્યારે હાલ આપણે વાંસદા તાલુકાના અંતરિયાર ગામ જે છે સુખાબારી ત્યાં આગળ આવી પહોંચ્યા છે। અહીં આપણે જોઈ શકીએ છીએ કે ગામમાં જે કોરોનાની મહામારી ન ફેલાય એ માટે જે ગામના લોકોને સ્થાનિક લેવલે જ સારવાર મળી રહે એ માટે સુખાબારી ગામના જે એક ડૉક્ટર છે એ ડૉક્ટર દ્વારા કુદરતી વાતાવરણની નીચે એટલે કે આંબાના ઝાડની નીચે જે છે તે લોકોને ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે, અને લોકોને જે બોટલો જે ચરાવવાની હોય છે એ પણ આંબાના ઝાડની નીચે જ ચરાવવામાં આવતી હોય છે, ત્યારે સ્થાનિક લેવલે એક એવો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે કે જે લોકોને જે મહામારી જે છે કોરોનાની મહામારી તે લોકોમાં ન ફેલાય અને ગામમાં કોરોનાના કેસો ન વધે એટલા માટે જ આજે એક છે તે પ્રયાસ કરવામાં આવ્યો છે। કેમ કે આજે અંતરિયાળ વિસ્તારમાં ગામડું આવ્યું છે ત્યારે અંતરિયાળ વિસ્તારથી જે છે તે દવાખાનાઓ જે છે સરકારી દવાખાનાઓ સહિતના જે પ્રાઇવેટ દવાખાનાઓ છે તે ખૂબ જ દૂર આવ્યા છે, અને એની સાથે જ જે ગામડાના લોકો છે ત્યારે પ્રાઇવેટ દવાખાનાનો જે ખર્ચો હોય છે એ ખર્ચો જે છે તે પ્રાઇવેટ દવાખાનામાં પહોંચી વળાતો ન હોવાના કારણે અહીં એકદમ ઓછી ફી હોવાના કારણે જે ગામડાના લોકો જે છે તેઓ મોટી સંખ્યામાં અહીંયા આગળ સારવાર લેવા માટે આવે છે। સ્નેહલ પટેલ, જી મીડિયા, નવસારી। કેન્દ્ર સરકારે ઘઉં ભરેલી પ્રથમ રેન્ક રાજકોટ મોકલી, 3300 મેટ્રિક ટન ઘઉં હરિયાણાથી રાજકોટ પહોંચ્યા, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ મોકલવામાં આવ્યા, એફસીઆઈએ ગુડ્સ ટ્રેનમાં ઘઉં મોકલવામાં આવ્યા છે। કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને એક મહિના દીઠ આ અનાજ ફાળવ્યું, એક મહિના દીઠ 1.71 લાખ મેટ્રિક ટન અનાજ ફાળવાયું છે। આ અનાજ પૈકી ગુજરાતે 50,000 મેટ્રિક ટન મળ્યું છે, ઘઉંનો પુરવઠો રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લામાં આપવામાં આવશે। અત્યારે અમારે એ રીતે છે કે વર્તમાનમાં અમારે 55 ટ્રક છે અને કમસે કમ 8-8, 10-10 મજૂર એક ગેંગમાં આવતા હોય, એવી 15-20 ગેંગ લાગેલ છે, અમુક ગોદામ ઉપર છે અને બાકીના અત્યારે ગુડ સેડ ઉપર છે। રાજ્ય સરકારને જે ટોટલ અનાજ ફાળવવામાં આવેલ છે એમાં 1,71,000 મેટ્રિક ટન પ્રત્યેક માહ સરકારશ્રી દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા એફસીઆઈ મારફત રાજ્ય સરકારને ફાળવેલ છે અને એના માટે 131 આવી રેટ આવશે આ મહિનામાં અને તે જ રીતે આવતા મહિનામાં જૂન મહિનામાં। કચ્છના ભચાઉના વામકા ગામમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ છે, ત્યારે એક તરફ ઘરે ઘરે નળથી પાણી પહોંચાડવાની સરકારે જાહેરાત કરી તો બીજી તરફ વામકા ગામની સ્થિતિ કંઈક અલગ જ છે। વાગડમાં નર્મદા કેનાલ આવી પહોંચી છે તેમ છતાં હજુ પણ અનેક ગામો પીવાના પાણી માટે તરસી રહ્યા છે, પાણી પુરવઠા વિભાગમાં અનેક વખત રજૂઆત છતાં પણ ગામની સમસ્યા નથી ઉકેલાતી। હાલમાં પીવાના પાણીનું ટેન્કર આવે તેની રાહ જોઈને બેસી રહેવું પડે છે અને ટેન્કર આવતા જ લોકો પાણી માટે પડાપડી કરે છે, જેના કારણે મહિલાઓને હાલાકી પડી રહી છે।
મારા ગામમાં તકલીફ છે પાણીની, દોઢ વર્ષ ટેન્કર આવે પાણીનું, પણ વસ્તીને પૂરું પડતું નથી પાણી. અને માણસો બીજા ધંધાધારી હોય, ક્યાં હોય હાજર ક્યાં ન હોય, તો ગામને પાણી મળતું નથી. પાણીની બહુ તકલીફ છે અમને, તો અમને કાંક વ્યવસ્થિત સરકાર કરી દે ને પાણીની. ભચાઉ તાલુકાના વામકા ગામમાં છેલ્લા દોઢ વર્ષથી પાણીની સમસ્યા છે. ટેન્કરથી પાણી આવે છે. આ કોરોના કાળમાં પણ લોકોને ટેન્કરે ટોરા ઓરીને પાણી લેવું પડે છે. ત્યારે ગામના જ આગેવાનો અને ગામના મહિલાઓને મળીએ અને એમને પૂછીએ શું તમારા ગામની તકલીફ છે. અમારા ગામમાં દોઢ વર્ષથી પાણીની બી તકલીફ છે અને ટેન્કર આવે છે. હજી સુધી અમારું ગામ કોરોના મુક્ત છે, પણ આમાં કોરોના થવાની શક્યતા રહે. પાણી પુરવઠાવાળાને કીધું પણ પાણી હજી ધ્યાન દેતા નથી લોકો. પાણી પુરવઠાવાળા ધ્યાન દેતા નથી, તમારું શું કહેવું છે? પાણી પુરવઠાની અંદર અમે લેખિત તથા મૌખિકમાં રજૂઆત કરેલી, પણ કોઈ દાદ દેતા નથી. જો ને અમે ભચાઉ જઈએ પાણી પુરવઠાની અંદર તો સાહેબ રૂબરૂ મળતા નથી, અને ફોન દ્વારા ફોન કરી તો તે ફોન યુઝ નથી કરતા. લેખિત તથા મૌખિક કેટલી વખત રજૂઆત કરેલી છે અમે. લેખિત મૌખિક રજૂઆતને પણ કોઈ સાંભળતું નથી. એ બુઝુર્ગ છે, એમને મળીએ. શું તમારા ગામમાં તકલીફ છે પાણીની? અભાસ સાહેબ, અમારે દોઢ વર્ષથી ટેકર આવે છે, આ તકલીફ છે મોટે ભાઈ. આજ પાણીની કોઈ વ્યવસ્થા નથી, પછી મોટી તકલીફ આવશે. નાની મોટી બાવીનો ભાગ આવી જાય છે, આવી તકલીફ છે. પાણી ભરવા દેતા નથી. કોઈ મોટો માણસ જાય એના જે ઠેલા, અમને ગરદીમાં તો ઠેલા જવાના છે. આ તકલીફ બહુ છે. મોટા માણસો મહિલાઓને મોટી તકલીફ છે. હવે આપણે મહિલાઓને મળીએ. શું તમારે તમારા ગામમાં તકલીફ છે પાણીની? પાણીની તકલીફ છે હો બાપા, પાણીની તકલીફ બહુ છે. ટેકર આવે ત્યાં પાણી ભરી આવ્યું, તકલીફ હારી કરી છે. તકલીફ પાણીનું કંઈક કરીએ તો સારું. મહિલાઓનું પણ કેવું એવું છે, પાણીનું કંઈક કરવું જોશે. હજી આપણે કોઈ બુઝુર્ગને મળીએ, એમને શું પાણીની તકલીફ છે તમારા ગામમાં? બહુ પાણીની તકલીફ છે અમારા ગામમાં. આ દોઢ વર્ષ થયા ટેન્કર આવે છે, પણ આ પાણી છે એ ખારું જ છે. અત્યારે આ બોરનું છે, કોઈ બોરને સુવિધા જ નથી થતી, કોઈ પાણીની સુવિધા જ નથી થતી, ટેન્કરથી જ રહેવું પડે છે. હજી એક બુઝુર્ગને મળીએ, શું તમારી તકલીફ છે ગામમાં? પાણીની બહુ તકલીફ છે. આ પાણી પીવાની તકલીફ બહુ છે. પીવાના પાણીની તકલીફ છે. ટેન્કર આવે છે, ટેન્કરથી જ પાણી મેળવવું પડે છે. જે નળ છે એમાં પાણી આવે છે. વર્ષો પહેલાં પાણી અહીં આવતું હતું, પણ હાલમાં ખારું પાણી થઈ ગયું છે. તેના કારણે લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. હાલમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી પૂરું પાડવામાં આવે તેવી ગામની માંગ છે. નીતેશ રાવલ, ઝી મીડિયા, વામકા. બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.